તમારા બધાનું આ વિડીયોમાં સ્વાગત છે। આગળના વિડીયોમાં આપણે સ્કેલ માપન પ્રમાણે સમરૂપ ત્રિકોણની રચના કરતા શીખ્યા હતા। આ વિડીયોમાં આપણે વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની રચના કરતા શીખીશું। શું તમે જણાવી શકો છો કે અહીંયા દરેક પરિસ્થિતિમાં બિંદુથી વર્તુળ પર દોરેલ સ્પર્શકની સંખ્યા શું થશે? પ્રયત્ન કરવા માટે વિડીયોને રોકો અને પછી પોતાનો જવાબ મેળવો। અહીંયા આ પરિસ્થિતિમાં બિંદુ વર્તુળની અંદર છે અને આપણે અગાઉના ભાગમાં વાંચ્યું હતું કે વર્તુળની અંદર આવેલા બિંદુથી વર્તુળ પર સ્પર્શક નથી દોરવામાં આવતો, તેથી અહીંયા સ્પર્શકની સંખ્યા 0 હશે। અહીંયા બિંદુ વર્તુળ પર આવેલ છે અને આપણે જાણીએ છીએ કે વર્તુળ પર આવેલ કોઈ બિંદુથી વર્તુળ પર ફક્ત અને ફક્ત એક જ સ્પર્શક દોરી શકાય છે અને વર્તુળની બહાર આવેલ બિંદુથી ફક્ત અને ફક્ત 2 સ્પર્શક દોરી શકાય છે। આવો હવે જોઈએ કઈ રીતે વર્તુળના બહારના આવેલા કોઈ બિંદુથી વર્તુળ પર સ્પર્શક દોરી શકાય છે। એક વર્તુળ જેનું કેન્દ્ર O છે તેની બહાર આવેલ બિંદુ માનો કે T થી વર્તુળ પર સ્પર્શક દોરવો છે। આવું કરવા માટે સૌથી પહેલાં આપણે બિંદુઓ O અને T ને જોડીએ છીએ, જેનાથી આપણને રેખાખંડ OT મળે છે। હવે આ રેખાખંડ OT નો દ્વિભાજક દોરીએ। જેનાથી આપણને રેખાખંડ OT નું મધ્ય બિંદુ M મળે છે, જે રેખાખંડ OT ને 2 સરખા ભાગ OM અને MT માં વિભાજિત કરે છે। બિંદુ M ને કેન્દ્ર ગણી તથા OM અથવા MT ને ત્રિજ્યા લઈને એક વર્તુળ દોરીએ છીએ, જે આપેલ વર્તુળને બિંદુઓ P અને Q માં છેદે છે। હવે બિંદુ T ને બિંદુઓ P અને Q થી જોડો, જેનાથી રેખાઓ TP અને TQ મળે છે, જે આપેલ વર્તુળ પર બિંદુ T થી 2 સામાન્ય સ્પર્શક છે। હવે પ્રશ્ન એ આવે છે કે કઈ રીતે આ રચનાથી આપણને આ સ્પર્શક મળી જાય છે। આવો જોઈએ કઈ રીતે। બિંદુ O ને બિંદુ P ની સાથે જોડીએ, જેનાથી આપણને રેખાખંડ OP મળે છે, જે વર્તુળની ત્રિજ્યા છે। તો તમે જોઈ શકો છો કે ખૂણો TPO અર્ધવર્તુળમાં બનેલ ખૂણો છે અને આપણે જાણીએ છીએ કે અર્ધવર્તુળ પર બનેલ ખૂણો કાટકોણ હોય છે, તેથી ખૂણો TPO કાટકોણ થશે। તો શું હવે આપણે કહી શકીએ છીએ કે TP OP પર લંબ છે? એકદમ સાચું, આ બંને એકબીજા પર લંબ છે અને જેમ કે આપણે અગાઉના ભાગમાં શીખ્યા હતા, સ્પર્શક વર્તુળની ત્રિજ્યા પર લંબ હોય છે, તેથી આપણે કહી શકીએ છીએ કે TP વર્તુળનો સ્પર્શક હશે। તો શું હવે તમે એવું કહી શકો કે TQ પણ વર્તુળનો સ્પર્શક છે? અત્યારે કરેલ પ્રવૃત્તિ અનુસાર તમે આ પ્રશ્નનો જવાબ જાતે શોધી શકો છો। આ વિડીયોમાં આપણે વર્તુળના બહારના બિંદુમાંથી વર્તુળના સ્પર્શકની રચના કરતા શીખ્યા। આગળના વિડીયોમાં આપણે આના પર આધારિત કેટલાક ઉદાહરણ જોઈશું।